Namaskar and welcome to this online learning platform of Shri AKDMC Mahila College, Jamnagar, and myself, Dhruvika Kanabar, presenting the lecture of Business Organization and Management. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના લેક્ચરમાં હું ધ્રુવિકા આપનું સ્વાગત કરું છું. આપણે ભારતમાં ધંધાકીય તકોના વિકાસનું અંતર્ગત 25 ઉદ્યોગો જે સમાવિષ્ટ છે એની ચર્ચા કરી રહ્યા હતા. આ 25 ઉદ્યોગોનું લિસ્ટ જે છે એ આ પોઈન્ટમાં આપણે આવે છે. એ ઉદ્યોગ કયા છે અને એમાં કેટલી પ્રગતિ થઈ છે અને કેટલી પ્રગતિ થવાની શક્યતાઓ છે એના વિશેની ચર્ચા આપણે કરી રહ્યા હતા, જેમાં આપણે 20 ઉદ્યોગો ડિસ્કસ કરી લીધા હતા. ઓટોમોબાઈલ્સ, ઓટો કમ્પોનન્ટ્સ, એવિએશન સર્વિસીસ મતલબ વિમાની સેવા, બાયોટેકનોલોજી, કેમિકલ્સ, બાંધકામ એટલે કે કન્સ્ટ્રક્શન, સંરક્ષણ ઉત્પાદન, ડિફેન્સ પ્રોડક્શન, ઇલેક્ટ્રિકલ મશીનરી, ઇલેક્ટ્રોનિક સિસ્ટમ, ફૂડ પ્રોસેસિંગ, આઈટી અને બીપીએમ એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સિંગ, ચર્મ ઉદ્યોગ એટલે કે લેધર ઇન્ડસ્ટ્રી, મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ સેક્ટર એટલે કે મીડિયા અને મનોરંજનનું ક્ષેત્ર, ખાણકામ ઉદ્યોગ એટલે કે માઇનિંગ ઇન્ડસ્ટ્રી, ઓઇલ એન્ડ ગેસ ઇન્ડસ્ટ્રી, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી એટલે કે દવાઓનો ઉદ્યોગ, બંદરો એટલે કે પોર્ટ્સ, રેલવે ઇન્ડસ્ટ્રી, રસ્તા અને ધોરીમાર્ગો, રોડ્સ એન્ડ હાઇવેઝ અને પુનઃપ્રાપ્ય ઉર્જા એટલે કે રિસાયકલ્ડ એનર્જી. આ 20 પ્રકારના ઉદ્યોગો વિશેનું ડિસ્કશન આપણે આગલા લેક્ચરમાં પૂર્ણ કરી લીધું હતું. હવે આપણે આગળના જે ઉદ્યોગો છે એનું ડિસ્કશન કરવાનું છે. એ જોઈએ તો 21મું છે સ્પેસ સાયન્સ, અવકાશ વિજ્ઞાન. અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે ઓછા ખર્ચે સંશોધનમાં ભારત સમગ્ર વિશ્વમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આપણો અવકાશ સંશોધનનો કાર્યક્રમ વિશ્વમાં સૌથી ઓછા ખર્ચનો કાર્યક્રમ પુરવાર થયો છે અને ભારતે અત્યાર સુધીમાં 30 ભારતીય ઉપગ્રહ અને 29 દેશોના 40 ઉપગ્રહ સફળતાથી અવકાશમાં છોડ્યા છે. ભારતમાં સમગ્ર વિશ્વના દેશોને આ પ્રકારની સેવા પૂરી પાડવાની ક્ષમતા રહેલી છે. એટલે અવકાશ ઉદ્યોગ જે છે, સ્પેસ સાયન્સ ઇન્ડસ્ટ્રી, એને પણ ભારતમાં વિકાસની તક ધરાવનાર ઉદ્યોગોના લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે. એના પછી ટેક્સટાઇલ એન્ડ રેડીમેડ ગાર્મેન્ટ્સ, કાપડ ઉદ્યોગ અને તૈયાર કપડાનો ઉદ્યોગ. આ ક્ષેત્રમાં ભારતની મેન્યુફેક્ચરિંગ કેપેસિટી, ભારતની ઉત્પાદન શક્તિ સમગ્ર વિશ્વમાં બીજા નંબરની સૌથી વિશાળ છે અને ભારતમાં વિશ્વમાં હાથસાળ સહિત સાળની સૌથી મોટી શક્તિ ધરાવે છે, એટલે હેન્ડલૂમ એન્ડ મશીન લૂમ્સ. વૈશ્વિક બજારમાં 63% હિસ્સો જે છે એ ભારત ધરાવે છે આ ઇન્ડસ્ટ્રીમાં અને વિશ્વના કપડાના મોટા ઉત્પાદકોની સરખામણીએ ભારત કુશળ માનવ શક્તિ અને ઉત્પાદન ખર્ચમાં તુલનાત્મક લાભ ધરાવે છે. આપણી પાસે જે એક પોપ્યુલેશન સૌથી વધારે છે એનો અહીંયા ખાસ સદુપયોગ થાય છે, એટલે કુશળ માનવ શક્તિ છે આ ઇન્ડસ્ટ્રીમાં આપણા માટે આપણી પાસે, અને ઉત્પાદન ખર્ચ જે છે એમાં પણ આપણે કંટ્રોલ જે છે અંકુશ રાખ્યો છે. તો એના લીધે જે છે એ વિશ્વમાં ભારતનું ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી જે છે એ મોખરાનું સ્થાન ધરાવે છે અને ભારતમાંથી 2025 સુધીમાં કપડાની નિકાસ, ગાર્મેન્ટ્સની એક્સપોર્ટ વધી અને $300 અબજ ઉપર પહોંચવાની ગણતરી છે. એટલે આ ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટ, કાપડ ઉદ્યોગ અને તૈયાર કપડાનો ઉદ્યોગ પણ જે છે એ ભારતમાં વિકાસની તક ધરાવનાર ઉદ્યોગમાં એક સમાવિષ્ટ થાય છે. એના પછી 23મો ઉદ્યોગ છે થર્મલ ઇલેક્ટ્રિસિટી યુનિટ, થર્મલ વિદ્યુત મથક. થર્મલ વિદ્યુત મથક જે છે એમાં પાણીને સ્ટીમમાં પરિવર્તિત કરી, પાણીની વરાળ જે હોય, સ્ટીમ હોય, એમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. સરકારનું લક્ષ્ય થર્મલ વીજળી ઉત્પન્ન કરવાની સ્થાપિત શક્તિમાં 2012થી 17 દરમિયાન 88.5 GW એટલે ગીગાવોટ્સ અને 2017થી 22 દરમિયાન જે છે એ બીજા અમુક ગીગાવોટ્સનો વધારો કરવાનું હતું અને દેશની વધતી જતી વસ્તીને કારણે ઉર્જા અને વીજળીની જે માંગમાં વધારો થવાની સંભાવના છે એના માટે આ થર્મલ ઇલેક્ટ્રિસિટી યુનિટ જે છે એ ઉપયોગી પુરવાર થશે કે જેનાથી એનું ઉત્પાદન વધારી શકાય અને વીજળીનો ઉત્પાદનનો જે ખર્ચ છે એ પણ કંટ્રોલમાં લઈ શકાય. તો આ રીતે 2012થી 17 સુધીમાં 88.5 ગીગાવોટ્સ અને 2017થી 22 સુધીમાં 86.4 ગીગાવોટ સુધીનું જે ઉત્પાદન છે એ કરવાની સંભાવના છે. દેશમાં વીજળીના ઉત્પાદન, ટ્રાન્સમિશન અને વિતરણ તેમજ વીજ વેપાર અને વીજળીના એક્સચેન્જના ક્ષેત્રોમાં મૂડીરોકાણની તકો ઘણી ઉજળી છે.
તો આ રીતે થર્મલ ઇલેક્ટ્રિસિટી યુનિટ્સ જે છે એ પણ એક ભારતમાં વિકસતો ઉદ્યોગ છે. એના પછી ટુરિઝમ સેક્ટર, પ્રવાસન ક્ષેત્ર. ભારતમાં આવતા વિદેશી પ્રવાસીઓની સંખ્યા 2014માં 7.1થી 7.5% દરે વધી હતી. એટલે ગ્રોથ રેટ જે છે એ વધ્યો હતો વિદેશી પ્રવાસીઓનો ભારતમાં આવવાનો. પ્રવાસન પ્રવૃત્તિના વિકાસમાં પ્રોત્સાહન પૂરું પાડે એવી મુખ્ય બાબતોને માર્કેટિંગ અને પ્રોત્સાહન ઉપર વિશેષ ધ્યાન આપી વિમાનની સેવાનું ઉદારીકરણ, ઓનલાઈન ટ્રાવેલ પોર્ટલનો વિકાસ, વધતો જતો આંતરપ્રાદેશિક સહકાર અને ખાનગી જાહેર ક્ષેત્ર વચ્ચે વધુ અસરકારક ભાગીદારીનો સમાવેશ થાય છે. આમ જે છે એ પ્રવાસન ઉદ્યોગના વિકાસને લગતા પણ અનેક પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે અને ભારત જે છે એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતમાં અલગ અલગ રિજિયનમાં તમને અલગ અલગ એટમોસ્ફિયર, અલગ અલગ કલ્ચર, અલગ અલગ રહેન સહેન, રહેણી કહેણી, અલગ અલગ ખાણીપીણી જે છે એ વૈવિધ્ય જોવા મળે. એના કારણે પ્લસ ભારતમાં સાંસ્કૃતિક વારસો પણ ભારતનો ભવ્ય છે, તો કલ્ચરલ સ્પોર્ટ્સ પણ એટલા જ છે અને કલ્ચરલ વેરિએશન પણ એટલું છે. અને એ સિવાય એટમોસ્ફિયર વેરિએશન છે, ફૂડ પેટર્ન વેરિએશન છે, લાઇફસ્ટાઇલ વેરિએશન્સ છે. તો આના લીધે જે છે એ ભારત એક સારું એવું પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકસી શકે એમ છે. પ્રવાસ મંત્રાલયના અડધા ઉપરાંતના યોજનાકીય બજેટની રકમ પ્રવાસન સ્થળોના વિકાસ, પ્રવાસન સર્કિટ, મોટા પ્રોજેક્ટ અને ગ્રામીણ પ્રવાસન આંતરમાળખાની સગવડો માટે ફાળવવામાં આવે છે. આના અંતર્ગત જ તમે કચ્છ જુઓ તો કચ્છ જે છે તે બહુ એટલો વિકસિત પ્રદેશ નહોતો, પરંતુ કચ્છની જે બ્યુટી છે એને ધ્યાનમાં રાખીને એનું એક પ્રવાસન સ્થળ તરીકે એને વિકસાવવાનો જે પ્રોજેક્ટ હાથ ધરાયો હતો. આજે કચ્છમાં જે વિન્ટર સિઝન દરમિયાન રણોત્સવ જે યોજવામાં આવે છે એમાં વિદેશી પ્રવાસીઓ પણ બહુ મોટા પ્રમાણમાં મુલાકાત લે છે, ભારતમાં આવે છે અને કચ્છ જે છે એના રિજિયનની મુલાકાત લે છે. દ્વારકામાં પણ એરપોર્ટ બનાવવાનું જે છે એક રજૂઆત કરવામાં આવેલી છે. તો આ રીતે ડિફરન્ટ એરિયા છે. આ તો મેં આપણા અહીંયાના એરિયાની વાત કરી. એ રીતે સમગ્ર ભારતમાં જે ડિફરન્ટ રિજિયન્સ છે ત્યાં ગ્રામ્ય વિસ્તાર હોય તો ત્યાં પણ પ્રવાસન ઉદ્યોગ જે છે એના વિકાસની તકો રહેલી છે. એટલે પ્રવાસન ઉદ્યોગને પણ આ જે મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત વિકાસની તક ધરાવતા 25 ઉદ્યોગો છે એમાં ટુરિઝમ સેક્ટર અને ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને પણ સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. એના પછી હેલ્થ એન્ડ વેલનેસ, wellnessmakeinIndia.com. હેલ્થ અને વેલનેસમાં સ્વાસ્થ્યને લગતી જે બાબતો છે એનો સમાવેશ થાય છે. એટલે આપણે બીમાર ન હોઈએ પણ આપણી જે હેલ્થ છે એને મેન્ટેન કરવા માટે જે આપણે કરીએ એ વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં આવે. જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ છે કે પછી આપણે યોગ કરીએ, મેડિટેશન્સ કરીએ, તો એ બધું જે છે વેલનેસમાં આવે. કે આપણી જે સારી હેલ્થ છે, હેલ્થ ખરાબ નથી થઈ, ખરાબ થઈ હોય તો આપણે મેડિકલ સારવાર લેવી પડે, પણ જે હેલ્થ સારી છે એને મેન્ટેન કરવા માટે આપણે વેલનેસ ઇન્ડસ્ટ્રી જે છે એની સર્વિસીસ અને પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીએ છીએ. વેલનેસ સેક્ટર જે છે એમાં વર્ષો વર્ષ 20% દરે વૃદ્ધિ થઈ રહી છે અને 2014થી એનો આંકડો $162 અબજ ઉપર પહોંચ્યો હોવાની ગણતરી છે. ભારત સરકારે આયુર્વેદ, યોગા અને કુદરતી ઉપચાર, યુનાની, સિદ્ધિ અને હોમિયોપેથી મંત્રાલયની રચના કરી છે અને આપણું ધ્યેય આરોગ્ય સંભાળની આ જે પ્રાચીન પદ્ધતિઓ છે, ચોક્કસ લક્ષ્યાંકો છે, એને નજર સમક્ષ રાખી અને રાષ્ટ્રના મુખ્ય પ્રવાહમાં જોડાવાનું છે. એટલે આ હેલ્થ અને વેલનેસ ઇન્ડસ્ટ્રી જે છે એને પણ અહીંયા વિકાસની તક ધરાવતા ઉદ્યોગ અંતર્ગત સમાવિષ્ટ કરવામાં આવી છે. અહીંયા તમે અમુક ડાયાગ્રામમાં જોઈ શકો છો કે એને લગતા જે છે એ પિક્ચર્સ આપેલા છે. આજે ભારતની વિશ્વસનીયતા અગાઉ કરતાં ઘણી વધી છે બિકોઝ ઓફ ઓલ ધીસ ડેવલપમેન્ટ ઇન ડિફરન્ટ ફિલ્ડ્સ ઓફ મેન્યુફેક્ચરિંગ એન્ડ પ્રોડક્શન એન્ડ સર્વિસીસ. દેશમાં ગતિશીલતા, ઉર્જા અને આશાવાદ નજરે પડે છે. મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમ મૂડીરોકાણ માટેના દ્વાર ખોલી રહ્યું છે. વિદેશી મૂડીરોકાણને પણ જે છે એ આવકારવાના પ્રયત્ન થઈ રહ્યા છે. મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત બહુસંખ્યા ઉદ્યોગ સાહસો વગેરે મેક ઇન ઇન્ડિયા મંત્રને અપનાવી રહ્યા છે અને વિશ્વનું સૌથી વિશાળ લોકશાહી રાષ્ટ્ર ભારત વિશ્વનું સૌથી શક્તિશાળી અર્થતંત્ર બનવાની દિશામાં આગળ ઝડપથી વધી રહ્યું છે. અને એના અંતર્ગત જ આપણે આયાતો ઘટાડવા માટે અને નિકાસો વધારવા માટે ભારત સરકારે અત્યારે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક અભિયાન જે છે એની શરૂઆત કરી છે. એ છે આત્મનિર્ભર ભારત. તો હજી પણ અત્યારે જ્યારે સિચ્યુએશન્સ એટલી જે છે એ વર્ઝન થઈ ગઈ છે કે
અર્થતંત્રો ભાંગી પડ્યા છે, લોકોનું રોજગારી, દેશનું અર્થતંત્ર, ધંધા ઉદ્યોગો જે છે એ આ બિકોઝ ઓફ કોરોનાની સિચ્યુએશન જે છે એ મંદ પડી ગયા છે કે ભાંગી પડ્યા છે. એ સિચ્યુએશનમાં પણ ઇન્ડિયન ગવર્મેન્ટ જે છે એ પ્રકારના પ્રયત્ન કરી રહી છે. આત્મનિર્ભર ભારત અને બીજી અમુક યોજના અંતર્ગત કે ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન મળે, લોકો પોતાના સ્વતંત્ર ધંધા ઉદ્યોગો વિકાસતા થાય અને દેશમાં જ જે છે એ મેક્સિમમ જે દેશમાં આપણે વાપરીએ છીએ જે વસ્તુઓ અને સેવાઓ, એનું મેન્યુફેક્ચરિંગ, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન આપણા જ દેશમાં થાય, આપણા જ દેશમાં એનો કાચો માલ જે છે એ બને, આપણા જ દેશમાં એ માલ તૈયાર થવાની પ્રોસેસ થાય કે જેના લીધે આપણે જે છે એ આયાતો ન કરવી પડે, એટલે આપણું વિદેશી હુંડિયામણ પણ જે છે એ ખર્ચવામાંથી બચી શકાય. અને બીજું કે આપણા જ દેશમાં એ માલ કે સેવા તૈયાર થશે તો આપણા દેશના લોકો જે છે એને રોજગારી મળશે, આપણા દેશના લોકો ટેકનોલોજી નવી નવી શોધશે અથવા તો બહારથી ટેકનોલોજી છે એને આવકાર મળશે, લોકો કૌશલ્યવાન બનશે અને દેશ જે છે એ વિકાસ કરી શકશે અને દેશનું અર્થતંત્ર જે છે એ વધારે સ્ટ્રોંગ બનશે. તો આ રીતે મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત વિકાસની તક ધરાવતા આ 25 ઉદ્યોગોની આપણે ચર્ચા કરી. મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ જે છે જે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલો છે, જેના ઉદ્દેશોની આપણે ચર્ચા અગાઉ કરી હતી. તો આ જે પ્રોગ્રામ છે, મેક ઇન ઇન્ડિયાનું જે અભિયાન છે, મુવમેન્ટ છે, એ સિંહે ભરેલું ડગલું છે. તમે સ્ટાર્ટિંગમાં આપણે આ મેક ઇન ઇન્ડિયાનું જે મેં ચેપ્ટર સ્ટાર્ટ કર્યું ત્યારે એક ડાયાગ્રામ જોયો હશે, સિંહની આકૃતિ. તો એ સિંહ જે છે એ લોગો છે આ મેક ઇન ઇન્ડિયા અભિયાનનો. એ લોગો એમ દર્શાવે છે કે આ સિંહે ભરેલું ડગલું છે અને સિંહે ભરેલું જે ડગલું હોય એ હરણફાળ જેને કહેવાય કે જે આગળ વધતું જ રહે. સિંહ એકવાર આગળ ડગલું ભર્યા પછી પાછળ નથી ખસતો. મતલબ આ જે અભિયાન છે, આ જે મુવમેન્ટ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે એ સિંહે ભરેલું ડગલું છે કે એ એક મુવમેન્ટ શરૂ થઈ પછી ન તો એ મુવમેન્ટ જે છે એ અટકશે કે ન તો એ મુવમેન્ટ જે છે બંધ થશે. મતલબ સિંહે ભરેલું ડગલું છે, આગળ ને આગળ સતત પ્રગતિ કરતી જ રહેશે અને આ ઉદ્યોગો જે છે એનો વિકાસ થશે, એની સાથે દેશનો વિકાસ થશે અને જે ગરીબી, બેરોજગારી જેવા પ્રશ્નો છે એનું પણ સોલ્યુશન આવશે અને આમાં નવા નવા ઉદ્યોગો અને સેવા ક્ષેત્ર જે છે એનો સમાવેશ પણ થતો રહેશે અને મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ જે છે એ વધુ ગ્લોરીફાઈ થશે અને વધુ સક્સેસ જે છે એ મળશે એને અને દેશ જે છે એનો પણ ગ્રોથ રેટ, વિકાસ દર વધારશે. આ પ્રોગ્રામનો જે લોગો છે, સિંહનો લોગો, એ એનું પ્રતીક છે. આ બાબત જે છે એ એન્શ્યોર કરે છે એનો લોગો. લોગોમાં સિંહનું મુખ તમે જુઓ તો એ પૂર્વ તરફ રહે છે. આ જે છે એ એમ કહે છે કે દ્રષ્ટિ પૂર્વ તરફ રાખો અને પશ્ચિમ સાથે જોડાણ રાખો. તો આ રીતે મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત જે આપણે ચર્ચા કરી, જે ઉદ્યોગો એમાં સમાવિષ્ટ થાય છે એની ચર્ચા કરી. મેક ઇન ઇન્ડિયા અભિયાન જે છે એ અભિયાનના અમલીકરણ સ્વરૂપે કયા કયા પગલાઓ દેશમાં લેવાયા છે અને હજુ પણ આ મેક ઇન ઇન્ડિયાની જે મુવમેન્ટ છે એ વધારે કાર્યરત થાય. મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટના જે ઉદ્દેશો છે કે વિદેશી રોકાણકારોને ભારતમાં વિશ્વાસ જાગે, ભારતના ધંધા ઉદ્યોગોમાં વિશ્વાસ જાગે અને એ લોકો રોકાણ કરે, ટેકનિકલ માહિતીનું માળખું દેશમાં ઊભું થાય અને આર્થિક સુધારાઓ થાય. આ બધા જે ઉદ્દેશો છે એને પ્રાપ્ત કરવા માટે, આ ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કઈ કઈ દરખાસ્તો મૂકવામાં આવી છે એની ચર્ચા કરી અને અહીંયા જે છે એ આ મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત વિકાસની તક ધરાવતા ઉદ્યોગોની જે આપણે 25 ઉદ્યોગો એવા જે ડિસાઇડ કરવામાં આવ્યા છે, 25 ઉદ્યોગોનું જે એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે, આ 25 ઉદ્યોગોમાં કયા કયા ઉદ્યોગો સમાવિષ્ટ થાય છે, કઈ કઈ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ જે છે એ આમાં સમાવિષ્ટ થાય છે એની ચર્ચા કરી અને એમાં ઓલરેડી જે છે એ કેટલી પ્રગતિ થઈ ચૂકી છે અને હજુ પણ આગળના વર્ષોમાં, ભવિષ્યના વર્ષોમાં કેટલી પ્રગતિ થવાની જે છે એ શક્યતાઓ નજરે પડે છે એની પણ ચર્ચા આપણે અહીંયા કરી. એકવાર ક્વિકલી આ જે 25 ઇન્ડસ્ટ્રીઝ હતી કે જેને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત વિકાસની તક ધરાવતા ઉદ્યોગ તરીકે જોવામાં આવે છે, એનું જો તમને એકવાર લિસ્ટ કહી દઉં તો આપણે આ જે ઇન્ડસ્ટ્રીઝ મેં તમને એક્સપ્લેન કરી એમાં ઇંગ્લિશ હેડિંગ્સ લખેલા હતા. મોસ્ટ ઓફ આ જે લિસ્ટ છે એમાં ઇંગ્લિશમાં જ નામ છે. અમુક નામ જે છે એ ગુજરાતીમાં પણ આપેલા છે.
તો તમે ગુજરાતી મીડિયમમાં હોવ છતાં પણ જો તમને ઇંગ્લિશ નામ યાદ રહે તો તમે એ પણ લખી શકો છો હેડિંગમાં. કારણ કે આપણો આ સબ્જેક્ટ છે એમાં ઘણા બધા ટાઇટલ્સ જે છે, ઘણા બધા શબ્દો એવા આવે છે, ખાસ કરીને ફર્સ્ટ ચેપ્ટરમાં, કે જેમાં મોસ્ટ ઓફ નામ જે ગુજરાતી મીડિયમમાં પણ, ગુજરાતી મીડિયમની બુકમાં પણ ઇંગ્લિશમાં જ આપેલા છે. એટલે હું તમને ગુજરાતીમાં એક્સપ્લેન કરતી જાઉં છું, અને પ્લસ આપણે ઇંગ્લિશમાં પણ એ નામ અહીંયા સ્ક્રીન પર તમે જોવો છો, કે જેનાથી તમને આ જે છે એ એક્ઝેક્ટલી સમજાઈ જાય, જે ટોપિક છે કે જે પોઈન્ટ છે શું કહેવા માગે છે. તો એકવાર ક્વિકલી જો કહી દઉં કે મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત કયા 25 ઉદ્યોગો સમાવિષ્ટ થયા છે. આપણે આ ઉદ્યોગોનું ડિસ્કશન હવે અહીંયા પૂર્ણ થાય છે. એટલે તો ફર્સ્ટ ઇઝ ઓટોમોબાઈલ્સ, વાહન બનાવવાનો, વ્હીકલ મેન્યુફેક્ચરિંગનો ઉદ્યોગ, વાહન ઉત્પાદનનો ઉદ્યોગ એટલે કે ઓટોમોબાઈલ્સ ફર્સ્ટ. સેકન્ડ ઓટો કમ્પોનન્ટ્સ એટલે વાહન બનાવવામાં જે કમ્પોનન્ટ્સ વપરાય, જે સ્પેર પાર્ટ્સ વપરાય, જે તત્વો વપરાય એ કમ્પોનન્ટ્સ, ઓટો કમ્પોનન્ટ્સ સેકન્ડ ઉદ્યોગ. ત્રીજું વિમાની સેવા, એવિએશન ઇન્ડસ્ટ્રી. ફોર્થ બાયોટેકનોલોજી. ફિફ્થ કેમિકલ ઇન્ડસ્ટ્રી. સિક્સ્થ બાંધકામ કે કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી. સેવન્થ સંરક્ષણ ઉત્પાદન કે ડિફેન્સ પ્રોડક્શન. 8th electrical machinery. 9th electronic system. 10th food processing. 11 IT and BPM, information technology or business process outsourcing. 12 ચર્મ ઉદ્યોગ, leather industry. 13 media and entertainment sector, media અને મનોરંજન ઇન્ડસ્ટ્રી ઉદ્યોગ. 14th ખાણકામ ઉદ્યોગ, mining industry. 15th oil and gas industry. 16th pharmaceutical industry, દવાઓનો ઉદ્યોગ. 17th બંદરો, ports. 18th રેલવે ઇન્ડસ્ટ્રી. 19th રસ્તા અને ધોરીમાર્ગો, રોડ્સ એન્ડ હાઈવેઝ. 20th પુનઃપ્રાપ્ય ઉર્જા, રિસાયકલ્ડ એનર્જી. 21st અવકાશ વિજ્ઞાન, સ્પેસ સાયન્સ. 22nd કાપડ ઉદ્યોગ અને તૈયાર કપડાં, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી અને રેડીમેડ ગાર્મેન્ટ્સ ઇન્ડસ્ટ્રી. 23rd થર્મલ વિદ્યુત મથકો, થર્મલ ઇલેક્ટ્રિસિટી યુનિટ્સ. 24th પ્રવાસન ક્ષેત્ર, ટુરિઝમ સેક્ટર. એન્ડ 25th wellnessmakeinIndia.com કે હેલ્થ એન્ડ વેલનેસ સેક્ટર. તો અહીંયા આ મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત વિકાસની તક ધરાવતા ઉદ્યોગોનો પોઈન્ટ પૂરો થાય છે. થેન્ક યુ. અને જો કોઈને કંઈ ક્વેરી હોય તો યુ કેન રાઇટ મી ઓન માય મેલ આઈડી dvk.dhruvika@gmail.com. થેન્ક યુ.